Hello students, welcome back to our new video. My name is SAKLEN MEMON and you are watching Papa Engineering Academy, Gujarat. So, today we are going to learn about wave winding. In the last lecture we have learned about lap winding. Its definition, use, equations, characteristics and types. Now, today's our new topic is wave winding. So, તો તેના આપણે જે ટોપિક કયા કવર કર્યા છે આજના લેક્ચરમાં ડેફિનેશન છે, યુઝેસ છે, ઇક્વેશન્સ છે, કેરેક્ટરિસ્ટિક્સ છે અને ટાઇપ્સ છે. તો વધારે સમય લીધા વગર આપણે ચાલતો આજનો વિડિયો શરૂ કરીએ. તો આપણે જોઈએ અહીંયા આપણે ડેફિનેશન, ડાયાગ્રામ, ઇક્વેશન્સ અને સોરી કન્ડિશન્સ એક બે આપણે લખી છે. કન્ડિશન્સ બીજી છે આના પછી આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે ડેફિનેશન જોઈએ. ડેફિનેશન ખૂબ જ જરૂરી છે. આપણને જે ડેફિનેશન આવડી જશે તો આપણને આખું વેવ વાઇન્ડિંગ સમજવામાં વાર નહીં લાગે અથવા આપણને મુશ્કેલી નહીં પડે. તો સૌપ્રથમ આપણે રીડ કરી લઈએ, એકવાર રીડ કરીએ. વેવ વાઇન્ડિંગમાં એક કોઇલ સાઇડને એક પોલની નીચે મૂકીને બીજી કોઇલ સાઇડ ત્યાર પછીના પોલની નીચે જોડવામાં આવે છે અને આગળ વધારવામાં આવે છે. આમ વાઇન્ડિંગનો દેખાવ મોજા અથવા વેવ જેવો હોય છે તેથી તેને વેવ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. આપણે રીડ કર્યું. હવે આપણે ડાયાગ્રામની મદદથી આપણે સમજીએ. ડેફિનેશન મૂકી દઈએ, તમને સમજાવો જો. આપણી જે કોઇલ છે આનો સ્ટાર્ટિંગ છેડો આપણે બે છેડા હોય છે, એક સ્ટાર્ટિંગ છેડો અને એક એન્ડિંગ ફિનિશ છેડો, તેને એન્ડિંગ છેડો બી કહેવાય છે. તો આ જે પહેલી કોઇલનો જે છેડો જે છે અહીંયા તે બીજી કોઇલ જે અહીંયાથી આવે છે, બીજી કોઇલ આને સ્ટાર્ટિંગ છેડા સાથે જોડી અને આવી જ રીતે અહીંયાથી આગળ વધારવામાં આવે છે. અહીંયાથી આમ વધારવામાં આવે છે અને અહીંયાથી તેને કનેક્ટ કરવામાં આવે છે તેના પહેલા છેડા જોડે. અને તેની જે ત્રીજો જે અહીંયા તમે ધારો કે અહીંયા ત્રીજી વાઇન્ડિંગ જે આવી છે, આ વાઇન્ડિંગમાં તેનો જે પહેલો જે છેડો છે તે બીજી કોઇલના બીજા છેડા સાથે પ્રથમ છેડો જોડવામાં આવે છે. આવી રીતે એક વેવ પ્રકારમાં તમે જુઓ, એક વેવ પ્રકારમાં આગળ વધશે આ વાઇન્ડિંગ. તેને વેવ વાઇન્ડિંગ આના માટે કહેવામાં આવે છે. તો આપણે જે ડેફિનેશન જે છે અને આ ડાયાગ્રામ જે છે આ આપણે ક્લિયર થઈ ગયું, બરોબર. હવે આપણે જોઈએ તો YB વાયર શું લખેલું છે. YB એટલે આપણે જાણીએ છીએ બેક પીચ. આપણે લેપ વાઇન્ડિંગમાં શીખી ગયા છીએ. YR એટલે રિઝલ્ટન્ટ પીચ અને YF એટલે કે ફ્રન્ટ પીચ. અહીંયા આપણે જો લખી રાખ્યું છે, તમે નોટ ડાઉન કરો તો નોટ ડાઉન કરી શકો છો. હવે આપણે થોડાક ઇક્વેશન્સ જે છે તે આપણે ઇક્વેશન્સ આપણે જોઈએ. તો આ ઇક્વેશનનો સૌથી પ્રથમ આપણો છે પહેલા YR YB YF. આ જ ઇક્વેશન આપણને લેપ વાઇન્ડિંગમાં પણ આવ્યો હતો કે રિઝલ્ટન્ટ પીચ બેક પીચ ફ્રન્ટ પીચ. ફ્રન્ટ પીચ અને બેક પીચ નો સરવાળો કરો ત્યારે રિઝલ્ટન્ટ પીચ આવે. હજી એકવાર બોલું છું, નોટ ડાઉન કરજો. બેક પીચ અને ફ્રન્ટ પીચ નો સરવાળો કરો, એડ કરો ત્યારે આપણને રિઝલ્ટન્ટ પીચ મળે. આના પછી આપણો જે બીજો ઇક્વેશન જે છે તે છે કોમ્યુટેટર પીચ એવરેજ પીચ. એટલે કોમ્યુટેટર જે પીચ છે તે આપણે લેપ વાઇન્ડિંગમાં શીખી ગયા શું છે, અને એવરેજ પીચ તે પણ આપણે શીખી ગયા. આ બે ઇક્વલ હોય છે અને આપણે એવરેજ પીચ શોધવા માટેનું સૂત્ર કયું છે? Z. YA Z +or-2 upon pole number of poles. Z એટલે તમે જાણો છો, અહીંયા લખેલું છે નંબર ઓફ કંડક્ટર્સ અને P એટલે કે નંબર ઓફ પોલ્સ. તો આપણે Z માંથી નંબર ઓફ કંડક્ટર્સ માંથી +or-2 આપણે જે ઇક્વેશનમાં જે આપેલું હોય તે પ્રમાણે કરી તેને પોલની સંખ્યા વડે ભાગી નાખશું, આપણને એવરેજ પીચ મળી જશે. આના પછીનો જે છે નંબર ઓફ કોઇલ્સ, આપણે કેટલી કોઇલ્સ છે તે જાણવા માટેનો ઇક્વેશન જે છે. The number of coil is equals to P એટલે કે પોલ into YA એટલે કે એવરેજ પીચ, પોલ into એવરેજ પીચ +or-2 upon Z એટલે કે કંડક્ટરની સંખ્યા. Z વડે ભાગતા આપણને નંબર ઓફ કોઇલ કેટલી છે આપણને મળી જશે. હવે અહીંયા એક નોટ લખી છે, કન્ડિશન બી તમે એને કહી શકો છો. તો in the wave winding the number of front page is equals to number of back page.
તો આપણે લેફ્ટ વાઇન્ડિંગ માં આપણે શીખવું હતું કે નંબર ઓફ ફ્રન્ટ પીસ ઇઝ નોટ ઇક્વલ ટુ નંબર ઓફ ફ્રન્ટ પીસ. હંમેશા બે નો ગાળો રહીએ આમાં. તો આમાં આવું નથી. આમાં હોઈ શકે, પરંતુ ઘણા કેસમાં ફ્રન્ટ પીસ અને બેક પીસ સેમ હોઈ શકે છે ઘણા વખતે. તેથી આ આપણું એક કન્ડિશન બી કહેવાય અને એક નોટ પણ કહેવાય. આના પછી જે છે ઇન ધ કેસ they have to be equal to number of pole. ફ્રન્ટ પીસ અથવા બેક પીસ કોક કન્ડિશનમાં અથવા કોક એક્સિડન્ટલી તે પોલની સંખ્યા બરાબર પણ હોઈ શકે છે. તેથી આ પણ એક નોટ છે. હવે આના પછી આપણે તેના ટાઇપ્સ અને તેની થોડી કન્ડિશન્સ આપણે જોઈએ. તો ચલો ક્લિયર કરીએ. તો અહીંયા આપણે ટાઇપ્સ અને થોડો ડાયાગ્રામ આપણે જોઈએ. તો તેના જે ટોટલ બે ટાઇપ્સ જે છે, પહેલો જે ટાઇપ છે તેનો પ્રોગ્રેસિવ વેવ વાઇન્ડિંગ અને બીજું છે રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ. તો આપણે લેફ્ટ વાઇન્ડિંગમાં શીખી ગયા કે પ્રોગ્રેસિવ લેફ્ટ વાઇન્ડિંગ અને રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગમાં શું હોય છે. પ્રોગ્રેસિવમાં આપણે લેફ્ટ હેન્ડ સાઈડ આગળ વધે અને રિસ્ટોરેટિવમાં રાઈટ હેન્ડ સાઈડ આગળ વધે. આમાં પણ આવી જ કન્ડિશન લાગેલી છે. આપણે એકવાર જોઈ લઈએ. તો આ આપણું જે સિમ્પલ વેવ વાઇન્ડિંગ નો ડાયાગ્રામ છે. સિમ્પલ આમાં આપણે દોરેલું હતું એ જ છે સિમ્પલ ડાયાગ્રામ. તો આમાં તમે ધારી લ્યો કે આપણી જે વાઇન્ડિંગ અહીં આગળ વધે છે, બરોબર, રાઉન્ડમાં ક્લોકવાઇઝ દિશામાં આગળ વધે છે. તો આપણી આ જે વાઇન્ડિંગ આ છે આમ એક રોટેશન પૂરું કરીને અહીંયા, એટલે કે રોટેશન પૂરું કરી અહીંયા આવશે, ફિનિશ અહીંયા થશે. તો આ વાઇન્ડિંગ ને આપણે કહી શકશું પ્રોગ્રેસિવ વાઇન્ડિંગ. લેફ્ટ હેન્ડ સાઈડ તરફ પૂર્ણ થતી વાઇન્ડિંગ ને આપણે પ્રોગ્રેસિવ વાઇન્ડિંગ કહી શકીએ. હજી એકવાર તમને કહી દઉં કે લેફ્ટ હેન્ડ સાઈડમાં એટલે કે આપણી જે સ્ટાર્ટિંગ ક્યાંથી કરી છે આની આગળ આપણી જે કોલ પૂરી થશે તો અહીંયા તે વાઇન્ડિંગને પ્રોગ્રેસિવ વેવ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ. રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ કેવી હોય છે? રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગમાં શું હોય છે આપણે આવી રીતે સમજીએ. ક્લોકવાઇઝ દિશામાં ફરે છે, તમે ધારી લ્યો, બરોબર. ત્યાં સ્ટાર્ટ થાય છે, સ્ટાર્ટ થઈ અને અહીંયા પૂરી થાય છે. આપણો સ્લોટ છે, બરોબર. તો અહીંયા પૂરી થાય છે આપણી. તો આપણે ડાયાગ્રામમાં જોઈએ તો એક રોટેશન પૂરું કરીને વાઇન્ડિંગ આ સાઈડ પૂરી થાય તો તેને રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. રાઈટ હેન્ડ સાઈડ એટલે કે મારા રાઈટ હેન્ડ સાઈડ પૂરી થાય તો તેને રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. આવી રીતે પ્રોગ્રેસિવ અને રિસ્ટોરેટિવ આ બે પ્રકાર છે. તમે આ બે સિમ્પલ છે, તમે આપણે જોઈ લીધું તમે. તો હવે આની બે સિમ્પલ કન્ડિશન્સ છે, વેરી સિમ્પલ કન્ડિશન છે. તો પહેલી કન્ડિશન જે છે ડિફરન્સ ઇઝ ઇક્વલ્સ ટુ વન સ્લોટ. પ્રોગ્રેસિવ વેવ વાઇન્ડિંગ એન્ડ રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ between the difference of have to be one slot. પ્રોગ્રેસિવ વેવ વાઇન્ડિંગ અથવા રિસ્ટોરેટિવ વેવ વાઇન્ડિંગ માં એક સ્લોટ નો ડિફરન્સ હોવો જરૂરી છે. આના પછી છે બેક પીચ એન્ડ ફ્રન્ટ પીચ આર હેવ ટુ બી અ ઓડ નંબર. આપણે જોઈએ તો ઓડ નંબર એટલે એકી સંખ્યા. એકી સંખ્યા એટલે તમને કહું 1 3 5 7 9 infinite. તો front pitch and back pitch are have to be in odd number. તે હંમેશા એકી સંખ્યામાં હોવા જોઈએ. તો આપણે લેફ્ટ વાઇન્ડિંગમાં પણ આ જ કન્ડિશન હતી. back pitch and front pitch are have to be in odd number. તમે જોઈ શકો છો કે ઘણી કન્ડિશન, ખાલી ડાયાગ્રામ બદલ્યું છે, ઘણી કન્ડિશન, ઘણા ઇક્વેશન લેફ્ટ વાઇન્ડિંગ ને જ લાગુ પડે છે આમાં. તેથી આપણે લેફ્ટ વાઇન્ડિંગ સરખી રીતે કરી લઈએ તો આપણે વેવ વાઇન્ડિંગમાં વધારે મહેનત કરવી પડશે નહીં. તો આજના લેક્ચરમાં તમને જો મારો વિડિયો જો લેક્ચરમાં તમને મજા આવી હોય તો હમણાં મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાબા એન્જિનિયરિંગ એકેડમીને,
અને તમારા મિત્રો જે એન્જિનિયરિંગ એકેડમી અથવા એન્જિનિયરિંગ કરે છે તેમને આ વિડીયો શેર કરજો. અને થેન્ક યુ ફોર વોચિંગ એન્ડ વી વિલ મીટ સૂન ઇન નેક્સ્ટ વિડીયો.